welcome back. In our previous session, we had completed question number 1 of flexible budget. In our today's session, we are going to start practical question number 2. Let's start question number 2. Prepare a flexible budget at 60%, 80% and 100% production capacity from the following information. The Indian Plastics Limited for the 3 months ended on 31st March 2020. Details આપેલી છે. Fixed expense, office salary 42,000, rent and taxes 28,000, depreciation 35,000 and office expenses 44,500. 4 different fixed expenses are given in question. Semi-variable expenses, plant maintenance 12,500, indirect labor 49,500, salesman's salary 14,500 and sundry expenses 13,000. 4 different type of semi-variable expenses are given and variable expenses at 50% capacity. Variable expenses 50% capacity થી આપણને આપેલા છે, જેમાં મટીરિયલ 1,20,000, લેબર 1,28,000 and salesman's commission 19,000 are given. Semi-variable expenses remain constant between 40% to 70% capacity. As we discussed in our previous question, આમાં પણ એવું છે કે એક તમને પ્રોડક્શન કેપેસિટીનું એક બ્રેકેટ આપ્યું છે 40% to 70%, કે જેની વચ્ચે જે સેમી વેરિયેબલ એક્સપેન્સીસ છે વિલ રિમેઇન કોન્સ્ટન્ટ, અને અત્યારે આપણને જે એક્સપેન્સીસ આપેલા છે સેમી વેરિયેબલ એક્સપેન્સીસ એ 50% કેપેસિટીથી આપેલા છે, બરાબર. તો 50% કેપેસિટી અને જે આપણે નેક્સ્ટ બજેટ બનાવવાનું છે એ 60% કેપેસિટી, એ બંને એક જ બ્રેકેટની અંદર આવે છે 40% to 70%. તો એમાં જ્યારે આપણે 60% કેપેસિટીથી બજેટ બનાવશું એની અંદર સેમી વેરિયેબલ એક્સપેન્સીસ વિલ રિમેઇન સેમ એઝ ઇટ ઇઝ ગિવન ઇન ક્વેશ્ચન. ઇન્ક્રીઝ બાય 10% ઓફ ધ અબવ ફિગર્સ બિટવીન 70% એન્ડ 85% કેપેસિટી. એટલે 70%થી જો વધારે આપણે પ્રોડક્શન કરીએ અપ ટુ 85%, તો આપણે સેમી વેરિયેબલ એક્સપેન્સીસ 10% ઇન્ક્રીઝ થઈ જશે. And increase by 15% of the above figures between 85% and 100% capacity. એટલે 85% અને 100% કેપેસિટીની વચ્ચે જો આપણે પ્રોડક્શન કરશું, 85% થી વધારે કરશું અપ ટુ 100%, તો આપણે 15% ઇન્ક્રીઝ થઈ જશે એક્સપેન્સીસ. ફિક્સ્ડ એક્સપેન્સીસ રિમેઇન કોન્સ્ટન્ટ વોટ એવર ધ લેવલ ઓફ એક્ટિવિટી. આ કદાચ લાઈન ના કીધી હોય તો પણ ફિક્સ્ડ એક્સપેન્સ વિલ રિમેઇન સેમ અપ ટુ 100% કેપેસિટી. પ્રોડક્શન તમારું 100% કેપેસિટી સુધી થાય ત્યાં સુધી ફિક્સ્ડ એક્સપેન્સ હંમેશા કોન્સ્ટન્ટ જ રહે. સેલ્સ એટ 60% કેપેસિટી આર 5,10,000, એટ 80% કેપેસિટી 6,80,000 એન્ડ એટ 100% કેપેસિટી 8,50,000. એટલે આ ક્વેશ્ચનની અંદર તમારે સેલ્સ કેલ્ક્યુલેટ કરવાની રિક્વાયરમેન્ટ નથી, ક્વેશ્ચનની અંદર ડાયરેક્ટલી તમને આપી જ દીધું છે. ઇટ ઇઝ ટુ બી એઝ્યુમ્ડ ધેટ ઓલ આઇટમ્સ પ્રોડ્યુસ્ડ આર સોલ્ડ. જેટલું પ્રોડક્શન થાય છે એ બધી અમાઉન્ટ બધા યુનિટ્સ આપણે સેલ કરી દઈએ છીએ એવું આપણે એઝ્યુમ કરવાનું છે. આટલી ડિટેલ ઉપરથી આપણે ફ્લેક્સિબલ બજેટ બનાવવાનું છે ફોર ધ પ્રોડક્શન કેપેસિટી ઓફ 60%, 80% એન્ડ 100%. લેટ્સ ચેક ધ આન્સર. ફ્લેક્સિબલ બજેટ 60%, 80% એન્ડ 100%. સૌથી પહેલાં સેલ્સ, જે આપણને ક્વેશ્ચનમાં આપેલું જ છે. સેલ્સ એટ 60%, 5,10,000. At 80%, 6,80,000 and for 100% capacity it is 8,50,000. right? તો સેલ્સ આપણે કેલ્ક્યુલેટ નથી કરવાનું, ડાયરેક્ટલી ક્વેશ્ચનમાં આપ્યું છે. નેક્સ્ટ એક્સપેન્સીસ, વેરિયેબલ કોસ્ટ. વેરિયેબલ એક્સપેન્સીસ આપણને આપ્યા છે લાસ્ટમાં. વેરિયેબલ એક્સપેન્સીસ એટ 50% કેપેસિટી, મટીરિયલ 1,20,000. તો એના માટે આપણે વર્કિંગ નોટ પ્રિપેર કરવી પડશે. વેરિયેબલ કોસ્ટ મટીરિયલ. હવે આ ક્વેશ્ચનની અંદર જે આપણને મટીરિયલ આપ્યું છે 1,20,000, એ આપણને આપેલું છે એટ ધ લેવલ ઓફ 50% કેપેસિટી, અને આપણે જે પ્રિપેર કરવાનું છે એ 60, 80 અને 100% કેપેસિટીનું ફાઇન્ડ આઉટ કરવાનું છે. તો ઇફ મટીરિયલ at 50% capacity is 1,20,000, then what will be the amount at 60% capacity?
50% है 1,20,000 तो 60% है क्वेश्चन मार्क क्रॉस मल्टीप्लिकेशन थी सोल्व था 1,20,000 इंटू 60 डिवाइड बाय 50 चेक करिए वर्किंग नोट अंदर 1,20,000 इंटू 60 डिवाइड बाय 50 तो आंसर आवशे 1,44,000 आ आपणुं 60% जो बजेट बनाव्या छे ए कोलम में मटीरियल में आवशे 1,44,000 नेक्स्ट फॉर 80% फॉर्म्युला आम ज रहेशे 60% ની જગ્યાએ 80% જોઈએ છે તો 1,20,000 इंटू 80 डिवाइड बाय 50 કેમ કે 1,20,000 એ 50% કેપેસિટીના છે તો डिवाइड बाय 50 मटीरियल 1,92,000 एट 80% कैपेसिटी 1,92,000 एंड लास्ट 1,20,000 इंटू 100 डिवाइड बाय 50 तो आंसर आवशे 2,40,000 सो फॉर 100% मटीरियल विल बी 2,40,000 सेम वे लेबर एंड सेल्समेन्स कमीशन कैन बी कैलक्युलेटेड विथ द सेम मेथड आ ज रीते आपणे लेबर और सेल्समेन कमीशन पण कैलक्युलेट करी शकीए मैं डायरेक्टली आंसर लखेलो है लेबर है 1,28,000 तो लेबर आवशे 1,28,000 इंटू 60 डिवाइड बाय 50 फरी वार कहूँ छूँ 1,28,000 इंटू 60 फॉर 60% कैपेसिटी डिवाइड बाय 50 आंसर विल बी 1,53,600 फॉर 80% 1,28,000 इंटू 80 डिवाइड बाय 50 आंसर विल बी 2,04,800 and for 100% capacity 1,28,000 into 100 divide by 50 2,56,000. Next expense is salesman commission 19,000 into 60 divide by 50 तो आंसर आवशे 22,800 and same method थी into 80 divide by 50 आंसर आवशे 30,400 एंड इंटू 100 डिवाइड बाय 50 आंसर विल बी 38,000 तो आ वेरिएबल कॉस्ट थी नेक्स्ट सेमी वेरिएबल कॉस्ट माटे आपने स्पेसिफिक इन्फॉर्मेशन आपी है सेमी वेरिएबल एक्सपेन्सीस रिमेन कॉन्स्टंट बिटवीन 40% टू 70% कैपेसिटी एटले 40% थी 70% कैपेसिटी वच्चे जे एक्सपेन्सीस है ए बधामां सेम रहेशे આપણને જે સેમી વેરિયેબલ એક્સપેન્સીસ આપેલા છે એ 50% કેપેસિટીથી આપેલા છે અને જે ફર્સ્ટ આપણે ફ્લેક્સિબલ બજેટ પ્રિપેર કરવાનું છે એ 60% છે એટલે 70%ની વચ્ચે જ છે 40 to 70%ની વચ્ચે જ છે બે અમાઉન્ટ 50% એન્ડ 60% તો ફર્સ્ટ જે કોલમ છે 60% વાળી એ કોલમની અંદર સેમ એક્સપેન્સીસ આવશે 12,500 49,500 એન્ડ સો ઓન तो पहला आपणे 60% वाळुं जोया सेमी वेरिएबल एक्सपेन्सीस एनी अंदर प्लांट मेंटेनन्स एट 60% कैपेसिटी विल रिमेन सेम एट 12,500 फॉर 80% कैपेसिटी 80% माटे आपणे कीधुं छे इंक्रीज बाय 10% बिटवीन 70 एंड 85% 70 थी वधारे थाय अप टू 85% 10% एक्सपेन्स इंक्रीज थई जशे तो प्लांट मेंटेनन्स 12,500 है एनी आपणे वर्किंग करवी पड़शे 12,500 60% 80% में 10% इंक्रीज थशे एटले 12,500 प्लस 10% तो 1,250 एड करिए तो टोटल आंसर आवशे 13,750 ए आपणे 80% कैपेसिटी में लखवानुं थशे एंड फॉर 100% क्वेश्चन में आपने आपेलू है इंक्रीज बाय 15% ऑफ अबव फिगर्स बिटवीन 85% टू 100% कैपेसिटी 85% थी वधारे तमे प्रोडक्शन करो अप टू 100% तो 15% सेमी वेरिएबल एक्सपेन्सीस इंक्रीज थी जाशे तो चेक करिए केवी रीते थशे 100% कैपेसिटी है एटले 15% इंक्रीज करवू पड़शे 12,500 प्लस 15% तो आंसर आवशे 14,375 तो प्लांट एंड मेंटेनन्स 100% कॉलम में आवशे 14,375 सेम वे वी कैन कैलक्युलेट रिमेनिंग सेमी वेरिएबल एक्सपेन्सीस विथ सेम मेथड लाइक इनडायरेक्ट लेबर सेल्समेन सैलरी एंड सन्ड्री एक्सपेन्सीस आ त्रे त्रण जे छे ए पण आ ज रीते कैलक्युलेट करी अने आंसर फाइंड आउट करी शके वर्किंग नी अंदर मैं बधी वस्तु देखाडेली नथी पण ए ज रीते कैलक्युलेट थशे
બરાબર. ચેક કરી લઈએ આપણે કેવી રીતે છે. ઇનડાયરેક્ટ લેબર 49,500 સેમ રહેશે. 49,500 માં 10% એડ કરવાના. 49,500 પ્લસ 10%, તો આન્સર આવશે 54,450. એન્ડ ફોર 100% કેપેસિટી it is 15% extra. So 49,500 plus 15%, answer will be 56,925. Next is salesman salary 14,500. Salesman salary at 60% level 14,500, same amount will remain. For 80% 14,500 plus 10%, answer will be 15,950. And for 100% it will increase by 15%, which comes to 16,675. 14,500 plus 15%. Next, sundry expenses 13,000. Sundry expenses at 60% same amount 13,000. At 80% it will increase by 10%, so it comes to 14,300. And for 100% it will increase by 15%, which comes to 14,950. तो आ अपना सेमी वेरिएबल एक्सपेंसिस है गया. एंड नेक्स्ट अपना फिक्स्ड एक्सपेंस है 4, जे हमेशा कॉन्स्टंट रहेશે अप टू 100% कैपेसिटी. प्रोडक्शन लेवल कोईपण रीते चेन्ज थाय एमां फिक्स एक्सपेंस में कोई चेन्ज नहीं थाय, ए हमेशा कॉन्स्टंट रहेશે, सेम रहेશે. तो एना माटे पण आपणे वर्किंगनी अंदर लखी नाख्युं છે. ऑफिस सैलरी, रेंट, depreciation and office expenses will remain same at each level of production. બરાબર. તો આપણે એ બધા આપણા મેઇન આન્સરની અંદર લખી નાખ્યા. ફિક્સ્ડ કોસ્ટની અંદર છે ફર્સ્ટ સેલરી 42,000, ઓફિસ સેલરી 42,000 at all level of production. Next is rent and taxes 28,000 in all level of production. Next is depreciation 35,000, remains same 60%, 80% and 100% capacity. And last one is office expense 44,500. तो ए पण बधी कॉलमनी अंदर सेम अमाउंट आवशे. In short, fixed expense will remain same at any production level up to 100% capacity, right? હવે टोटल एक्सपेन्स और टोटल कॉस्ट આપણને મળશે વેરિયેબલ કોસ્ટ પ્લસ સેમી વેરિયેબલ કોસ્ટ પ્લસ ફિક્સ્ડ કોસ્ટ. ત્રણે ત્રણ કોસ્ટ જે છે બી, સી અને ડી, એનો ટોટલ કરીએ તો ટોટલ કોસ્ટ મળશે વિચ કમ્સ ટુ 5,59,400, 6,75,150 એન્ડ 7,86,425. એન્ડ લાસ્ટ અમાઉન્ટ જે આપણે ફાઇન્ડ કરવાની છે એ પ્રોફિટ ઓર લોસ કેવી રીતે મળશે? ટોટલ સેલ્સ minus total cost, A minus E. At 60% sales is 5,10,000 and total cost at 60% is 5,59,400. આ કેસની અંદર આપણે જે કોસ્ટ છે એ સેલ્સ કરતાં વધારે છે. ઇટ મીન્સ એટ 60% કેપેસિટી વી આર મેકિંગ લોસ એન્ડ લોસ ઇઝ ઓફ ₹49,400. 49,400નો આપણને લોસ થાય છે અને લોસ છે એટલા માટે આપણે બ્રેકેટમાં અમાઉન્ટ લખેલી છે. Right? For 80% capacity, sales is 6,80,000 and total cost at 80% is 6,75,150. So in this case, we are making profit and amount of profit is 4,850. 6,80,000 minus 6,75,150. And for 100%, 8,50,000 total sales minus 7,86,425 total cost. So final amount of profit at 100% is 63,575. તો ફ્રેન્ડ્સ આ રીતે આપણો પ્રેક્ટિકલ ક્વેશ્ચન નંબર 2 જે છે એ કમ્પ્લીટ થાય છે. આની સાથે જ આપણે અત્યારે આજનો સેશન વાઇન્ડ અપ કરીએ છીએ. નેક્સ્ટ સેશનમાં જ્યારે મળશું ત્યારે ડિફરન્ટ પ્રેક્ટિકલ ક્વેશ્ચન સાથે ફરીવાર મળશું. ટિલ ધેન ગુડ બાય. થેન્ક યુ.